હેલો સ્ટુડન્ટ્સ, આ વિડીયોમાં આપણે જોઈશું કે VPN એટલે શું અને આપણે નેટવર્ક મેનેજમેન્ટ એન્ડ એડમિનિસ્ટ્રેશન સબ્જેક્ટ જે 6 સેમિસ્ટર ડિપ્લોમા કમ્પ્યુટર એન્જિનિયરિંગમાં આવે છે એનો એક પ્રેક્ટિકલ બી આપણે જોઈશું કે VPN Windows 10 ઉપર સેટ કઈ રીતે કરવાનું અને VPN નો યુઝ કઈ રીતે કરવાનો. હવે સ્ટુડન્ટ્સ, VPN પ્રેક્ટિકલ કરતા પહેલા તમારે એ જાણવું જરૂરી છે કે VPN થિયરેટિકલમાં કન્સેપ્ટ શું છે. ઓકે, તો આપણે જલ્દીથી હું તમને 1-2 મિનિટમાં આ ડાયગ્રામના મદદથી તમને સમજાવી દઉં કે VPN છે શું, એના પછી આપણે પ્રેક્ટિકલ જોઈશું. ઓકે, હવે તમે જોઈ શકો છો આમાં આ ડાયગ્રામમાં આ જે ઉપરનું પોર્શન છે, અહીંયાનું પોર્શન જેમાં VPN લખ્યું છે, આટલું પોર્શન એમાં VPN યુઝ થાય છે, અને આ જે નીચેનું પોર્શન છે જેમાં લખ્યું છે નો VPN, એમાં VPN યુઝ નથી થતું. સ્ટુડન્ટ્સ, તમે જ્યારે નોર્મલ વેબસાઇટ્સ વિઝિટ કરો છો ત્યારે તમે VPN યુઝ નથી કરતા. ઓકે, તો આપણે અત્યારે જોઈએ આ જે નો VPN લખેલો પાર્ટ છે, તમે અત્યારે અહીંયા છો, તો VPN ના હોય તો શું થાય અને VPN હોય તો શું ફાયદો થાય એ આપણે અત્યારે જોવા જઈ રહ્યા છે. તો જ મતલબ છે, કઈ ફાયદો ના થાય તો કોઈ મતલબ નથી VPN યુઝ કરવાનો. તો અત્યારે તમે જ્યારે ગૂગલ, યાહુ, ફેસબુક, એમેઝોન, ફ્લિપકાર્ટ કોઈ બી વેબસાઇટ વિઝિટ કરતા હો તો ત્યારે તમે VPN બાય ડિફોલ્ટ યુઝ નથી કરતા, બરોબર છે? તો આ તમારું લેપટોપ કે PC છે, બરોબર છે? હવે VPN યુઝ ના કરો તો શું થાય એ હું તમને અત્યારે કહું. તમારા સપોઝ વેબસાઇટમાંથી તમે જીમેલ નો પાસવર્ડ કોઈને મોકલો છો અને તમારું પાસવર્ડ છે કમ્પ્યુટર. ઓકે, તો આ જે કમ્પ્યુટર હોય એ અહીંયા ઇન્ટરનેટ સુધી પ્લેન ટેક્સ્ટમાં જાય. હવે પ્લેન ટેક્સ્ટ શું છે એ તમને 5th સેમિસ્ટર કમ્પ્યુટર એન્ડ નેટવર્ક સિક્યોરિટી સબ્જેક્ટમાં બહુ સારી રીતે ખબર પડી ગઈ હશે. એનું જે એક બીજું પાર્ટ છે એન્ક્રિપ્ટેડ ટેક્સ્ટ, એ બી 5th સેમ CNS ના સબ્જેક્ટમાં આવે છે. તો આ કમ્પ્યુટર પ્લેન ટેક્સ્ટમાં અહીંયા સુધી જાય, ઇન્ટરનેટ સુધી, સમજણ પડી? હવે સપોઝ અહીંયા કોઈ વચ્ચે હેકર છે, એ તમારો ડેટા રીડ કરવાનો ટ્રાય કરે છે, તો એ રીડ કરવાનો ટ્રાય કરશે એટલે એને એક્ઝેક્ટલી જે કમ્પ્યુટર તમે મોકલ્યું છે એને જ એને મળી જશે, એટલે તમારો જે પાસવર્ડ હતો એ હેક થઈ ગયો. ઇન શોર્ટ, હું કહેવા શું માંગુ છું કે જે બી ડેટા તમે મોકલો છો એ ઇન્ટરનેટમાં એવાના એવા જ ફોર્મમાં જાય છે, તમે જે મોકલો એને એ જ જાય, બરોબર છે? એટલે અહીંયા ડાયગ્રામમાં જો આ શું છે, લોક ખોલ દીધું છે, એટલે કમ્પ્યુટરના કમ્પ્યુટર જ જાય છે અહીંયા. આ ISP એટલે શું, તમને જે ઇન્ટરનેટ પ્રોવાઈડ કરે ને, જેમ કે તમે GTPNનું ઇન્ટરનેટ લીધું છે, એરટેલનું ઇન્ટરનેટ લીધું છે, જે બી તમે ઇન્ટરનેટ યુઝ કરતા હો એ તમારો ઇન્ટરનેટ સર્વિસ પ્રોવાઈડર કહેવાય. પહેલા એના જોડે ડેટા જાય અને પછી ઇન્ટરનેટ ઉપર જાય. તો જો અહીંયા તમારો ડેટા બધી જગ્યાએ ઓપન જ છે એટલે કમ્પ્યુટરના કમ્પ્યુટર જ છેક સુધી જાય. આ વાત થઈ તમે VPN ના યુઝ કરો તો. હવે સપોઝ તમે VPN યુઝ કરો તો શું ફાયદો થાય? જો સ્ટુડન્ટ, તમે 5th સેમિસ્ટરમાં કમ્પ્યુટર અને નેટવર્ક સિક્યોરિટી સબ્જેક્ટ તમારું વ્યવસ્થિત રીતે ક્લિયર હશે તો આ સમજવામાં તમને બહુ જ ઇઝી લાગશે. અને જો તમારા કન્સેપ્ટ ક્લિયર ના હોય તો મારા YouTube ચેનલમાં SR કમ્પ્યુટર એજ્યુકેશનમાં કમ્પ્યુટર એન્ડ નેટવર્ક સિક્યોરિટી નામનું પ્લેલિસ્ટ મેં બનાવેલું છે, જેમાં ઘણા બધા એ સબ્જેક્ટ્સના વિડીયોઝ અપલોડ કરેલા છે. હવે VPN હોય તો ફાયદો શું થાય? તમે હવે મોકલો છો તમારું પાસવર્ડ તો એને જ મોકલો છો સપોઝ, તમે બરોબર છે? હવે આપણે આ જે પોર્શન છે એમાં આવી જઈએ. તો હવે તમે મોકલો છો તમારા કમ્પ્યુટરમાંથી મોકલો છો પાસવર્ડ કમ્પ્યુટર. હવે જો VPN યુઝ કરો એટલે એક વસ્તુ યુઝ થાય, VPN ક્લાયન્ટ, એને કે આ બધા કમ્પોનન્ટ્સ ઓફ VPN છે. VPN ક્લાયન્ટ, પછી VPN સર્વર, પછી અલ્ગોરિધમ, એન્ક્રિપ્શન અલ્ગોરિધમ, એ બધા VPN કમ્પોનન્ટ્સ છે. તો તમે જ્યારે VPN યુઝ કરો તો એક વચ્ચે એક વસ્તુ આવી જાય, સોફ્ટવેર જ હોય, તમે હાર્ડવેર બી યુઝ કરી શકો છો, બટ અત્યારે આપણે સોફ્ટવેરના મદદથી સમજીએ. એ શું કરશે, આ VPN ક્લાયન્ટ સોફ્ટવેર તમારો જે ડેટા છે ને, ડેટા એટલે તમારું કમ્પ્યુટર, તમારો પાસવર્ડ છે કમ્પ્યુટર, એને એન્ક્રિપ્ટ કરશે. આ ડિફરન્સ છે
ના વીપીએન યુઝ કરો તો અને વીપીએન યુઝ કરો તો. હવે તમારું એન્ક્રિપ્ટ થયેલો ડેટા જશે આઈએસપીમાં. એટલે સપોઝ આપણે એન્ક્રિપ્શન પછી આવ્યો ડેટા આવું OMS1A#, ડોલર સાઇન સપોઝ, બરોબર છે? આ તમારો એન્ક્રિપ્ટેડ ડેટા છે. હવે આ એન્ક્રિપ્ટેડ ડેટા જશે વીપીએન સર્વર ઉપર. ઓકે, અહીંયા બી શું આવ્યું છે? OMS1A$. આપણે એક્ચ્યુઅલ ડેટા શું છે? કમ્પ્યુટર. હવે વીપીએન સર્વર શું કરશે? એને ખબર પડી જશે કે ડેટા વીપીએન ક્લાયન્ટ થી આવ્યું છે, બરોબર છે? તો એને અનલોક કરશે. આ શું કર્યું? અનલોક કર્યું. આ શું કર્યું? લોક કર્યું. આપણે અહીંયા લોક કર્યું એટલે એન્ક્રિપ્ટ કર્યું, તમે એવું કહી શકો. તો અનલોક કરશે એટલે ઇન્ટરનેટ ઉપર ડેટા શું જશે? કમ્પ્યુટર. એટલે તમે તમારા ફ્રેન્ડને તમારો પાસવર્ડ મોકલતા હો જીમેલનો, તો કમ્પ્યુટર એને મળી જશે. કેમ? એને સપોઝ આ મળે તો કોઈ ફાયદો જ નથી, કેમ કે એને ખબર જ ના પડે આ OMS1A શું છે, કંઈ નથી, બરોબર? ખબર ના પડે, એન્ક્રિપ્ટેડ ફોર્મ છે. તો તમારા ફ્રેન્ડને ઇન્ટરનેટ પાસવર્ડ મળી જશે, કમ્પ્યુટર જે પાસવર્ડ છે મળી જશે. હવે સપોઝ અહીંયા તમારો હેકર છે એ ફરીથી અહીંયા સેન્ટરમાં છે, બરોબર છે? આપણે એના ઉપર ડ્રો કરી દઈએ. આ તમારો હેકર છે, એ સપોઝ તમારો ડેટા જોવાનો ટ્રાય કરે છે, તો એને શું દેખાશે? કમ્પ્યુટર દેખાશે નહીં, એને દેખાશે OMS1A$, જે એન્ક્રિપ્ટેડ છે. તો એને ડેટા મળી જશે તો બી કોઈ ફાયદો નથી, બરોબર છે? અને VPN યુઝ કરવાનો બીજો ફાયદો શું છે? ઇન્ટરનેટને ના ખબર પડે કે ડેટા આ કમ્પ્યુટરથી આવ્યું છે, દેટ મીન્સ આનું IP બી ના ખબર પડે, બરોબર? એટલે તમારી આઈડેન્ટિટી હિડન રહે, બરોબર? હવે આઈ થિંક તમારા થિયરટિકલ આટલું કન્સેપ્ટ ક્લિયર હશે તો બહુ છે આટલું તમારા માટે, બરોબર છે? આ એકદમ બેઝિક મેં તમને થિયરટિકલ કન્સેપ્ટ કહ્યા, આ આવડશે તો તમને પ્રેક્ટિકલમાં ખબર પડશે. તો આઈ હોપ તમને આમાં ખબર પડી ગઈ હશે. ઓકે, તો ઓકે સ્ટુડન્ટ્સ, હમ ઇસ વિડિયો મેં VPN કે બારે મેં જાનેંગે. મેં આપકો પ્રેક્ટિકલી બતાઉંગા VPN વિન્ડોઝ 10 મશીન મેં કેસે ઇન્સ્ટોલ કરના હૈ ઓર ઉસે યુઝ કેસે કરના હૈ. લેકિન પ્રેક્ટિકલ કરને સે પહેલે આપકો VPN કા બેઝિક કન્સેપ્ટ પતા હોના ચાહિયે કે VPN હે ક્યા ઓર ઉસકો યુઝ કરને કે એડવાન્ટેજીસ ક્યા હૈ, ઉસકો યુઝ કરને કે ફાયદે ક્યા હૈ. ઠીક હૈ, તો હમ યે જે જો ઇમેજ હૈ ઉસમે દો પાર્ટ હૈ. એક જો પાર્ટ હૈ યે જો લાઇન બનાયા ઉસકે ઉપર વાલા પાર્ટ હૈ ઓર એક યે જો હૈ નીચે વાલા પાર્ટ હૈ લાઇન કે. અભી જો યે વાલા પાર્ટ હૈ યે પોર્શન ઉસમે VPN યુઝ નહીં હો રહા હૈ ઓર યે જો વાલા હૈ ઉસમે VPN યુઝ હો રહા હૈ, જૈસે કે આપ ડાયાગ્રામ મે દેખ સકતે હો. સ્ટુડન્ટ, આપ જબ નોર્મલ બ્રાઉઝ કરતે હો વેબસાઇટ્સ, મતલબ નોર્મલ યુઝ કરતે હો વેબસાઇટ, તબ આપ VPN નહીં યુઝ કરતે બાય ડિફોલ્ટ. ઓકે, જૈસે આપ કોઈ કોઈ ભી વેબસાઇટ વિઝિટ કર રહે હો, ફેસબુક, એમેઝોન, ફ્લિપકાર્ટ, ગૂગલ, કુછ ભી, આપ VPN નહીં યુઝ કર રહે, તો આપકા જો ડેટા હૈ આપકે લેપટોપ સે સર્વર તક પ્લેન ટેક્સ્ટ મે જાતા હૈ. અબ યે પ્લેન ટેક્સ્ટ ક્યા હૈ? ઉસકે લિયે ફિફ્થ સેમિસ્ટર કમ્પ્યુટર મે ડિપ્લોમા એન્જિનિયરિંગ મે કમ્પ્યુટર નેટવર્ક સિક્યોરિટી સબ્જેક્ટ આતા હૈ, વો અગર આપને પઢાઈ કિયા હોગા તો આપકો પતા હી હોગા. યે જો હૈ સિક્સ સેમિસ્ટર મે સબ્જેક્ટ હૈ નેટવર્ક મેનેજમેન્ટ એન્ડ એડમિનિસ્ટ્રેશન, ઉસમે એક પ્રેક્ટિકલ આતા હૈ VPN કો ઇન્સ્ટોલ કરના હૈ ઓર ઉસકો યુઝ કરના હૈ, વો મે આપકો બતાને જા રહા હું અભી. તો મેં એસા માન કે ચલતા હું કે આપકો પ્લેન ટેક્સ્ટ, એન્ક્રિપ્ટેડ ટેક્સ્ટ વો સબ પતા હોગા. નહીં ભી પતા હૈ તો મેં આપકો વિડિયો મેં થોડા બતા દૂંગા, ઓર અગર આપકો ડિટેલ મેં જાનના હૈ તો મેરી વેબસાઇટ હૈ, મેરી સોરી મેરા યુટ્યુબ ચેનલ હૈ એસા કમ્પ્યુટર એજ્યુકેશન, વહાં પે કમ્પ્યુટર એન્ડ નેટવર્ક સિક્યોરિટી સબ્જેક્ટ્સ કે કાફી વિડિયોઝ ડાલે હુએ હૈ, તો વો આપ જાકે દેખોગે તો આપકો બહોત ક્લિયર આઈડિયા આ જાયેગા. તો હમ અભી ચલતે હૈ VPN અગર હમ યુઝ નહીં કરતે તો ક્યા હોતા હૈ. देखिए स्टूडेंट, सपोज आप अपने कंप्यूटर में से या अपने लैपटॉप में से एक पासवर्ड भेज रहे हो और वो सपोज वो पासवर्ड है ETHICAL, मतलब एथिकल, ये आपका पासवर्ड है. ठीक है, जब आप VPN यूज नहीं करते हो स्टूडेंट्स, तो ये पूरा का पूरा पासवर्ड इंटरनेट मतलब जो आप વેબ સર્વર યુઝ કરો, ઇન શોર્ટ આપ સમજો ઇન્ટરનેટ તક વો કે વહી ફોર્મ મે જાતા હૈ, મતલબ એથિકલ કા એથિકલ હી પૂરા યહાં તક જાયેગા ઓર ઇધર આતે આતે ભી એથિકલ હી હોગા. ઓકે,
अभी सपोज कोई हैकर है आपके बीच में जो आपका डेटा देख रहा है, अब वो आपका डेटा देखेगा तो उसको क्या दिखेगा, आपका पासवर्ड दिख जाएगा ऐसा कैसा एथिकल, क्योंकि वो तो आपने चेंज ही नहीं किया, ऐसा कैसा ही जा रहा है। पहले आपका डेटा क्या होता है, सर्विस प्रोवाइडर में जाता है, आईएसपी में जाता है। आईएसपी मतलब स्टूडेंट्स आप जिससे इंटरनेट लेते हो, आप अभी शॉर्ट में ऐसे ही समझिए, जिससे आप इंटरनेट खरीदते हो वो आपका आईएसपी होता है। जैसे आपने एयरटेल से इंटरनेट खरीदे होता है तो एयरटेल का खुद का आईएसपी होता है, जीटीपीएल से खरीदा तो जीटीपीएल का खुद का आईएसपी होता है। तो आपका डेटा पहले आईएसपी में जाता है, फिर आईएसपी में से इंटरनेट में जाता है। अभी देखो ये क्या बता रहा है, ये अनलॉक है। अनलॉक मतलब आपका डेटा जैसा है ऐसा का ऐसा जा रहा है। तो ये तो बात हुई अगर आप वीपीएन यूज नहीं करते, तो आप देख सकते हैं कितना सारा प्रॉब्लम है, आपका डेटा हैक होने के चांसेस पूरे के पूरे है, ओके 100%, क्योंकि आपका डेटा प्लेन टेक्स्ट में जा रहा है। अभी ये जो है उसको प्लेन टेक्स्ट बोलते हैं, ठीक है। अभी हम आ जाते हैं वीपीएन में। सपोज आप वीपीएन यूज करते हो तो फायदे क्या है, एडवांटेजेस क्या है। अभी आपका अपने पासवर्ड एग्जाम्पल के लिए वो का वही रखते हैं एथिकल। अभी जब आप वीपीएन यूज करते हो तो एक वीपीएन क्लाइंट नाम की चीज यूज होती है बीच में, वीपीएन क्लाइंट और वीपीएन सर्वर दो चीज यूज होती है, उसे कहते हैं वीपीएन कंपोनेंट्स। और तीसरा वीपीएन कंपोनेंट्स है जो आपने अल्गोरिदम यूज करा है एन्क्रिप्शन के लिए, वो मैं आपको फिर बताता हूं। अभी आपका पासवर्ड है एथिकल, वो वीपीएन क्लाइंट के पास जाएगा। वीपीएन क्लाइंट क्या करेगा, कोई भी एक एनक्रिप्शन एल्गोरिथम यूज करके उसको एनक्रिप्ट करेगा। देखो इसलिए लॉक हो गया अभी आपका डेटा। अभी आप सपोज एनक्रिप्ट करा और आपका आंसर आया SHYJU, ये जितने लेटर है उतना, ये मेरा ही नाम है, $1 सपोज ऐसा आया, सात है इधर भी सात है, ऐसा जरूरी नहीं है कि सात सात, पर आपके अंडरस्टैंडिंग के लिए, तो ये एनक्रिप्टेड डेटा हो गया। अब ये एनक्रिप्टेड डेटा आपके आईएसपी के पास जाएगा, यही एनक्रिप्टेड डेटा वीपीएन सर्वर के पास जाएगा। यहां पे आते आते डेटा क्या है, अभी भी SHYJU $1, ठीक है। अभी सपोज कोई हैकर है बीच में, वो आपका डेटा देखना चाहता है, तो उसे क्या दिखेगा, उसे दिखेगा SHYJU $1, लेकिन आपने भेजा क्या है एथिकल, तो आपका डेटा सिक्योर हो गया। तो ये जो डेटा है उसे कहते हैं एनक्रिप्टेड टेक्स्ट, लिखा ही है नीचे एनक्रिप्टेड डेटा। पहले को क्या बोलते हैं, प्लेन टेक्स्ट, इसको बोलते हैं प्लेन टेक्स्ट, ठीक है, और प्लेन टेक्स्ट बोलते हैं इसको, और इसको बोलते हैं एनक्रिप्टेड टेक्स्ट। अभी आपका डेटा यहां पे अनलॉक होगा, वीपीएन सर्वर क्या करेगा, यहां पे डिक्रिप्शन का प्रोसेस करेगा और उसको अनलॉक करके इंटरनेट में भेजेगा, आपके फ्रेंड को भेजेगा। सपोज आपका पासवर्ड, आपका पासवर्ड आपके फ्रेंड को भेज लो, तो ये एथिकल जो है वो आपके फ्रेंड के पास जाएगा। क्यों, अगर आप ये का ये भेजोगे आपके फ्रेंड को तो कोई मतलब ही नहीं है, क्योंकि आपको पता ही नहीं चलेगा ये क्या है, SHYJU $1, ठीक है। तो इन शॉर्ट होता क्या है स्टूडेंट्स, जब आप वीपीएन यूज करते हो तो आपका डेटा एनक्रिप्ट होके दूसरे जगह पे जाता है, और अगर वीपीएन यूज नहीं करते हो तो आपका डेटा प्लेन टेक्स्ट पर ही जाता है। तो चांसेस ऑफ हैकिंग और डेटा जो लीक होता है, डेटा पता चलने के चांसेस वीपीएन ना यूज करो तो पूरे हो जाते हैं, पूरे के पूरे चांसेस है कि आपका डेटा लीक हो जाएगा। दूसरा फायदा वीपीएन का ये है, जब आप वीपीएन यूज करते हो तो ये डिवाइस, यहाँ पे जो है हर डिवाइस का आईपी होता है आपको पता है, ये डिवाइस का आईपी भी इंटरनेट को नहीं पता चलता है, सर्वर को यहां पे पता चल जाएगा, ओके। तो स्टूडेंट्स हैकर्स क्या करते हैं, वीपीएन यूज करके ही हैकिंग करते तो वो बच सके, बट 100% गारंटी नहीं होती इसमें भी, ठीक है।